પણ આજે 10,000 કરતાં પણ વધારે એમ્પ્લોયને રોજીરોટી આપવું, 50,000 કરતાં પણ વધારે બાળકોને ભણાવવું, વર્ષે 5-25 કરોડ રૂપિયા 50 કરોડ રૂપિયા કદાચ ચેરિટી ખેરાત કરતો હશે. પણ આ બધું ક્યારે થયું, કેમ થયું, કેવી રીતે થયું? એ એક જ વ્યક્તિ ટીમ, એવરી બ્રધર, વસંતભાઈ કે કરવાનું ટીમ, પોઝિટિવ થિંગ, બધા જ બાળકોમાં કોઈ પણ જાતનું વ્યસન નહીં. અને દાદા કે એક જ વ્યક્તિ જે વસંતભાઈ કે એ જ કામ કરવાનું. મારો ભાઈ ચુનીભાઈ હોય, ગિરધરભાઈ હોય, અશોકભાઈ હોય કે બકુલભાઈ હોય, વસંતભાઈના બોલ એટલે ફાઇનલ બોલ. આ જે પ્રેમ, આ યુનિટી, આ શક્તિ, એક રોટલે એક જ ડોલમાંથી લઈ અને બધા જ પૈસા વાપરે, કોઈ લિમિટ નહીં, કોઈ જગ્યાએ કોઈનું પર્સનલ ખાતું નહીં, કોઈ પર્સનલ વસ્તુ નહીં. આ જે ટીમ બની, આ જે વિચારો બન્યા, જેનાથી વસંતભાઈ એક શક્તિશાળી વ્યક્તિ બન્યા. એમ મારા યુવાનો, મારા જે સમાજના જે આગેવાનો છે, મારા યુવાનો છે, મારી કરતા 10 ટાઈમની 100 ટાઈમ કેપેબલ છે. એની પાસે એજ્યુકેશન છે, એની પાસે બધી જ વસ્તુ છે, એ 100% કરી શકે. પણ આજે બે ભાઈ હોય, બાઈ આવે એટલે જુદી, બાઈ આવે એટલે જુદી, અને બાઈ 4 દી નાટક કરે એટલે બાપ ન ગમે, માં ન ગમે. આ વસ્તુને કાઢો. ક્યાંય પણ ઘરમાં કંઈ પણ કામ કરો ને, એમાં સ્ટ્રગલ આવે જ, એમાં તકલીફ આવે જ. આપણે જે 20 વર્ષ જન્મી બાર એ સ્વામિનારાયણમાં આવ્યું કે બીજી જ્ઞાતિમાં, બીજા સંપ્રદાયમાં, એ આપણી ઘેરે આવે. હવે એ મેચ થાય, વાર વહેલા મોડું થાય તો આપણી માં, જેણે આપણને 20 વર્ષ 25 વર્ષ મોટો કર્યો, આપણને એનો વારસો આપ્યો, એની જાયદાદ આપણને આપવાના હોય, આપણી માટે પ્રભુ પાસે હરોજ પ્રાર્થના કરતા હોય, હરોજ એને માટે કેટલી ટેક લીધી હોય, ટેલ કરી હોય, એ બાપ અને માં ગમતી બંધ થઈ જાય. એ ક્યાં આપણા સંસ્કાર, ક્યાં આપણા વિચારો, ક્યાં આપણી પાસે સહન શક્તિ, કઈ વસ્તુ આપણી પાસે છે? એટલે મિત્રો, યુવા બહેનો, તમે સમજો, સહન કરો, યુનિટી બનાવો, અને ઘરમાં જેટલા વધારે જોઈન્ટ રહેશો, જેટલા વધારે ભેગા રહેશો, એટલો ખર્ચ ઓછો થશે, પ્રેમ વધશે, કામ કરવાની શક્તિ વધશે, તમારી કેપિટલ આર્થિક શક્તિ વધશે, અને આર્થિક શક્તિ વધે એ જ શક્તિશાળી વ્યક્તિ બની શકે. એ વાત ચોક્કસ છે. મારાથી વધારે તમને કહેવાનું હોય તો મને દરગુજર કરજો, માફી માંગુ છું. પણ મારો સમાજ છો, મારા સમાજના વ્યક્તિ છે, મારી સમાજની યુવા ધન છે, એને સાચું કહેવું એ મારી ફરજ છે. અને તમને મિત્રો એટલું કહો, તે 12 છોકરામાં 11 છોકરા આઉટ ઓફ ઇન્ડિયા, અમેરિકા ને લંડન ભર્યા છે. અને હું ચેલેન્જ આપું, એક પણ છોકરાને સાદું પાન ખવડાવી દો ને તો હું તમને તમારા શરણોમાં મારું મસ્તક ઝુકાવું. એક છોકરા MBA, એક છોકરા ગ્રેજ્યુએટ, ફૂલ ગ્રેજ્યુએટ થયા, છતાં એની પાસે કામ સિવાય કામ નથી. કારણ કે ઘરમાં એને ઓલવેઝ જન્મ્યા ત્યારથી એને ખબર છે આપણું ઘર મંદિર છે, મા બાપ કે કરવાનું છે, અને ધંધામાં જ રચાયા પચાર્યો, ન્યા જ આપણને બરકત મળે, ન્યા જ આપણી શક્તિ છે. એટલે આ વાત મારા ઘરમાં છે, મારા કુટુંબમાં છે, જે મેં પ્રાપ્ત કરી છે એ મારા સમાજને હું આપું. એટલે આ કહેવું પડે. બાકી મારે મારી મોટાઈ કરવાનું કોઈ મહત્વ નથી. પણ આ હું જાણું છું વાત્સલ્યધામ કે જે વસ્તુ મેં કરી, આ ખાતમુહૂર્ત કર્યું ને પટેલ સમાજનું, તમને કહું, ત્યારે હું બાજુમાં આપણે દાસધામીનું ચરખડિયા ગામ હતું, સાંજે ભજીયા હતા. આ કાને સાંભળેલું છો? આમ બધા ભજીયા ખાવા ગયા, એટલે બાબલા હોય ને બીજા હોય ને, તો કે આ સુરતી છે ને, સુરતથી આવ્યા છે. આ 22 વર્ષ પહેલાની વાત કરું કે આ તો શું છે, 2 નંબરના પૈસા હોય ને, વાહ વાહ કરવા આવ્યા છે, આ વાહ વાહ કરીને વ્યાજ છે. આ કાને સાંભળેલું. પણ એને ખબર નહોતી કે જ્યાં ઈંટ મૂકીને ત્યારે આખા કેમ્પસનું પ્લાનિંગ થઈ ગયેલું. અને આખા કેમ્પસનું જ્યારે પ્લાનિંગ થયું ને, તો આ એક જ મગજ હાલ્યું હતું. અને મને 60 ટ્રસ્ટીએ મને એક જ વિટ્ટો આપ્યો, તું કરે એમ. અને એક પણ બિલ્ડિંગને 10 ફૂટ આમ તેમ નથી કર્યું. આ બધા ઉપરના બેઠા છે ને, એ બધા સાક્ષી છે. એક પણ બિલ્ડિંગને 10 ફૂટ આમ તેમ નથી કર્યું. એટલે તમે પ્લાનિંગ બનાવો, વિઝન બનાવો, અને નાભીમાંથી તમે મસ્તકમાં એક કફન બાંધીને આગળ નીકળો ને, 100% કામ થાય. ને આ વિઠ્ઠલ રાદડિયા જ્યારે સુરત આવતા ને, મને એમ કહેતા કે આ વસ્તુ કરવાની. મેં કીધું મૂકો ને, હવે તમે એટલું બધું ડાયાબિટીસના એટલા દોડા દોડીના, એક તો સરકારની અગેન્સ્ટ કોંગ્રેસમાં હતા. હા, દરરોજ તમારે બાંધવાનું, દરરોજ આ માથાકૂટ કરવાનું, પાછું આ માથાકૂટ. લે મને કહે વસંત થઈ રહે બધું.
મને ભાઈ કહેતા. હું વિઠ્ઠલભાઈને ભાઈ કહેતો, પણ મને મારાથી મોટા હતા, નાના હતા, પણ મને ભાઈ કહેતા. પણ અમારી બહુ મિત્રતા હતી. અને આજે પણ હું વિઠ્ઠલદાસને હું કોટી કોટી વંદન તો કરું, પણ હું હર ટાઈમ એવો કોઈ દિવસ નહીં હોય કે મેં એને સવારે યાદ ન કર્યા હોય. આવી વ્યક્તિ આપણી વચ્ચેથી વહી ગઈ. પણ આવા ઘણા લોકો છે આપણી વચ્ચે હજી. જયેશભાઈ હોય, જયેશભાઈ એ જ વારસામાં આગળ વધી રહ્યા છે. સેમ કોપી ટુ કોપી વિઠ્ઠલભાઈને કોપી ટુ કોપી કામ કરે છે. સમાજના આગેવાનોને એમ કે કોઈ ફૂંક મારતો ને મારી પાસે આવજો. વિઠ્ઠલદાસે એમ કહેતા કોઈ ફૂંક મારે તો મારી પાસે આવવું, એને કહી દેવાનું. વિઠ્ઠલભાઈ એમ કહેતા કે મારી માસીનો દીકરો કહી દેવાનું, એટલે તમને રાહત મળશે. એમ બધા જ તમે મને બહુ સારી રીતે સાંભળ્યા. અને આ જે મને બોલવાનો એટલો મોકો મળ્યો અને મારું સન્માન કર્યું મને, એ બદલ હું ગામના ટ્રસ્ટીઓ અને વસંતભાઈઓથી હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.